Bhaviji, what do you do? અમે રસોઈ બનાવીએ. સવાર, બપોર, સાંજ, રાત અમે રસોઈ બનાવીએ. મિડ ડે, મિડ વીક, વીકેન્ડ, ઇવન સન્ડે સવારે ઉઠીને અમે રસોઈ જ બનાવીએ. તાવ આવે પહેલા અમે રસોઈ બનાવતા હોઈએ, તાવ આવે પછી અમે રસોઈ જ બનાવીએ. ઇવન દવા લીધા પહેલા કે દવા લીધા પછી અમે રસોઈ બનાવીએ. કદાચ રિપોર્ટ કાંઈ પણ આવે, ફેફસા, હોજરી, કિડનીમાં સોજો, તો ડોક્ટર પાસે જતા પહેલા રસોઈ બનાવીએ, આવીને રસોઈ બનાવીએ. અને કદાચ અમને હાર્ટ એટેક આવી જાય ને તો એટેક આવ્યા પહેલા અમે રસોઈ બનાવી લીધી હોય. પછી હોસ્પિટલ જઈએ, 5 દિવસ 6 દિવસ ત્યાં દાખલ થઈએ, પછી આવીને રસોઈ બનાવીએ. લોકો માટે કદાચ હોળી, દિવાળી, દશેરા તહેવાર આવતા હશે, પણ અમે તો ત્યારે રસોઈ જ બનાવીએ. સ્પેશિયલ રસોઈ બનાવીએ, વધારે રસોઈ બનાવીએ. પૂરી, ફાફડા, ચેવડો, જલેબી, સેવ, ગાંઠિયા અમે રસોઈ બનાવીએ, રસોઈ જ બનાવીએ.